બધા નાથવાળાએ બંસીધર ને બધા જેના વિરોધીઓ હતા ને એમણે પૈસા આપીને મોકલી હતી ચંચળાને. અને આપના પુત્રની લાલસા જાગી છે. બસ હવે મારી એક કામ છે કે મને આ તમારાથી એક પુત્ર થાય. મારી માંગણી પૂરું કરો. ચંચલાની માંગણી સાંભળતા નરસિંહજીના આંખોમાંનો ચહેરો પર અનોખું તેજ ચમકવા લાગ્યું. હર્ષ ભર્યા હૈયે બોલી ઉઠ્યા, હા દેવી, તારી આ ઈચ્છા પૂરી હવે તો રાજી થઈ કરી, તને રાજી કરી દઈશ. મહારાજ મારી મનોકામના પરિપૂર્ણ કરશો તો જીવનભર હું આપની આભારી રહીશ. અને રહીશ. અને પછી આમ કહીને ચંચલા કામના આવેશમાં ભગતજીના બંને હાથ પકડી લીધા. દેવી, તમારે પુત્રની મહેચ્છા અત્યારે જ પૂરી કરી દો. ચંચલા, એટલી ઈચ્છા પૂરી કરવા તૈયાર છું, પણ એટલે પણ નથી. એમ તો હું ઉદાર છું. પાપ ભરવાને હવે બિલકુલ હું તૈયાર નથી. માની લે હું જ તારો પુત્ર. તારે પુત્ર જ જોઈએ છે ને? ત્યાં તું કહું છું કે તમારાથી જ પુત્ર થાય, તમારા જેવો જ થાય. એ તો શક્ય જ નથી કે બાપ હોય એવા બેટા થાય. એટલે તો શ્રાવણ શાહના વિવાહ પછી જ્યારે પ્રભુએ કહ્યું કે બોલ હવે તારે કોઈ ઈચ્છા કરી, તો નરસિંહ મહેતાએ શું કહ્યું ખબર છે? છેલ્લો શબ્દ હતો કે હે પ્રભુ, આ બધી લીલા સંકેલી લો. એકનો એક દીકરો જ્યારે મૃત્યુ પામે ને ત્યારે જરાય નરસિંહ મહેતાને દુઃખ નથી. તારો હતો ને તે લઈ લીધો, એની સેવામાં બોલાવી લીધો. અને કદાચ એનો વંશજ જો આગળ વધે અને કદાચ જો સારો ના પાક્યો હોત તો નરસિંહ મહેતાનું નામ આજે કોઈ આજે યાદ કરત કોઈ? તો પછી આવો મોટો સરસ ભણેલો ગણેલો તૈયાર મને જ અપનાવી લે ને ચંચલા, હું જ તારો પુત્ર અને તું મારી માં કહીને ચરણોમાં આડોડી પડ્યા છે. પોતાના ચરણોમાં ભગતને પડેલા જોઈને ચંચલા ચોંકી ગઈ. ભગતજીના પગ છોડી દો મારા, હું પાપી છું. એના પ્રભાવથી પાંગળી રહી હતી અને ભગતજીએ ચંચળાના પૂર્વજન્મના સંસ્કાર જગાડી દીધા. પાપના પંથમાં ગળાડૂબ ડૂબેલી પતિતાને પશ્ચાતાપના પુનિત ગંગાના કિનારા બતાવી દીધા. પતિતોને પાવન કરે એ જ સંતો. પથ્થરો બિગડાવી નાખે રે સંતોની વાણી, હૃદય ટુકડા કરી નાખે રે સંતોની વાણી. ભૂલેલાને રહે લાવે, હાથ પકડીને ચલાવે, જીવન પલટો કરાવે રે સંતોની વાણી. તો આપના આશીર્વાદથી મારો ભક્તિ માર્ગ અંતિમ મંજિલ સુધી ઝળહળતો રહે એવા મને આશીર્વાદ આપો. નરસિંહ મહેતાના ચરણોમાં પડીને માગે છે કે સ્વભાવે ભરવી સદા સરળતા, વાણીમાં નહીં તિરસ્કાર, તિરસ્કાર ભક્તિનો સત્સંગ પ્રસાર, રામમય દુનિયાને દેખવી. ઘટઘટમાં બેઠો સરકાર, રામમય દુનિયાને દેખવી. ઘટઘટમાં બેઠો સરકાર, રામનાથ દુનિયાને દેખવી.
યજ્ઞ